નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય સંસ્કૃતમાં પાઠ 7 સડંખ્યા એટલે સંખ્યા તો આનો અભ્યાસ કરવાનો છે. સંખ્યા વિશે દરેક વિદ્યાર્થી પોતાના પુસ્તકમાં ધ્યાન આપે. પુસ્તકમાં પાના નંબર 31 ઉપર પાઠ 7 આપણે એમ કે ભાષાનો વ્યવહારમાં વ્યવહાર કરતી વખતે આપણે આપણા રોજિંદા જીવનમાં સંખ્યાનો ઉપયોગ વારંવાર કરતા હોઈએ છીએ, બરાબર? તો સંખ્યાને સંસ્કૃત સંખ્યાનું પણ આપણે જ્ઞાન મેળવવું જરૂરી છે. આના આગળના ધોરણમાં આપણે ધોરણ 7માં 1 થી 50 સુધી સંખ્યાનો પરિચય આપણે મેળવેલો છે, એના વિશે અભ્યાસ કરેલો છે. આજે આ પાઠમાં 1 થી 100 સુધી સંસ્કૃત સંખ્યાનો અહીંયા પરિચય એમ તો આપેલો છે, એનો અભ્યાસ આપણે કરવો જરૂરી છે. તો પહેલા તો આપણે આ પાઠની પાછળ જે એમ કે 1 થી 100 સુધીની સંખ્યા સંસ્કૃત અને સામે એમ કે પેલા અંકમાં અને શબ્દોમાં સંસ્કૃતમાં આપેલી છે, તમે જોઈ શકો છો પાના નંબર 36 ઉપર. તો 1 થી 100 સુધી અહીંયા સંખ્યા આપેલી છે, એ દરેક વિદ્યાર્થીએ આ 1 થી 100 સુધીની સંખ્યા પોતાની નોટમાં લખવાની અને આ ગીતી તૈયાર કરવાની છે, બરાબર? તો સંખ્યામાં આપણે ક્યારેક આપણા શબ્દો કે ઓગણાકીય પ્રશ્નો હોય તો આપણે એનો જવાબ આપણે લખી શકીએ. તો અહીંયા 1 થી 100 સુધી સંખ્યા દરેક વિદ્યાર્થીએ શબ્દોમાં લખી અને તૈયાર કરવાની છે. ત્યાર પછી પાઠ 7માં આપણે જોઈએ તો પાના નંબર 31 ઉપર સંખ્યા એમાં જે પાઠ છે એ પાઠના જે શબ્દો છે અઘરા એ શબ્દો મેં અહીંયા લખ્યા છે. તો આપણે પહેલાં શબ્દોનું વાંચન કરીએ તો કહે છે કે આપણા એટલે દુકાન, ક્રેતું એટલે ખરીદવા, ઈચ્છાની એટલે ઈચ્છું છું, ફળ વિપણી એટલે ફળોની દુકાન, આગચ્છામી એટલે આવું છું, ભવાન એટલે તમે, મૂલ્ય એટલે કિંમત, દાદાતું એટલે આપો અને ભદ્ર એટલે ભાઈ, બરાબર? આ શબ્દો અહીંયા આપેલા છે. ત્યાર પછી અહીંયા નીચે આપણે પુસ્તકમાં પણ ટિપ્પણી આપેલી છે કે કદલી ફલમ એટલે કેળું, નારંગ ફલમ તો નારંગી, આમ્ર ફલમ કેરી, આપણમ એટલે તો દુકાન આવી ગઈ, ક્રેતું એટલે ખરીદવા માટે પણ, વિપણી એટલે પણ દુકાન થાય, પકવાની એટલે પાકેલા, ભદ્ર એટલે મહાશય અથવા ભાઈ, મહાશય પણ લખી શકીએ અને ભાઈ પણ લખી શકીએ, ક્રિયત એટલે કેટલું અને ભવત્વ એટલે બને. આ શબ્દો છે. હવે અહીંયા જોઈએ છીએ કે બે મિત્રો ચર્ચા કરે છે, સુરેશ અને રમેશ. તો સુરેશ કહે છે અહો રમેશ કુત્ર ગચ્છતી, સુરેશ કહે અરે રમેશ ક્યાં જાય છે, ગચ્છતી એટલે જાય છે અને પુત્ર એટલે ક્યાં, તો કહે છે ક્યાં જાય છે. રમેશ આપણમ ગચ્છામિ, રમેશ કહે છે આપણમ એટલે કે દુકાન, સોરી બજાર, બજારમાં જાઉં છું, બજારમાં જાઉં છું. સુરેશ અહમપી આગચ્છામિ, સુરેશ કહે અહમપી, અહમ એટલે હું અને અપી એટલે પણ, હું પણ આવું છું. રમેશ ભવાન કિમ ક્રેતુમ ઈચ્છતિ, રમેશ કહે છે તમે કિમ એટલે શું, ક્રેતુમ એટલે ખરીદો, કિમ એટલે શું અને ક્રેતુમ એટલે ખરીદો, તો કહે છે તમે શું ખરીદવા ઈચ્છો છો. ત્યારે સુરેશ અહમ ફલાની ક્રેતુમ ઈચ્છામિ, હું ફળો ખરીદવા ઈચ્છું છું, હું ફળો ખરીદવા ઈચ્છું છું. રમેશ પશ્યત, રમેશ કહે છે પશ્યત એટલે કે જો, તત્રૈવ ફળ વિપણી અસ્તિ ચલતુ, તત્રૈવ તત્ર વત્તા એવ, શું થશે તત્ર વત્તા એવ એટલે ત્યાં જ, ક ત્યાં ફળની દુકાન છે, ચલતુ ચાલ ઉપર ચાલ ત્યાં જઈએ, ફરી જોઈએ આપણે. સુરેશ અહો રમેશ કુત્ર ગચ્છતિ, સુરેશ કહે છે અરે રમેશ ક્યાં જાય છે. રમેશ આપણમ ગચ્છામિ, રમેશ કહે છે દુકાન, બજારમાં જાઉં છું. સુરેશ અહમપી આગચ્છામિ, સુરેશ કહે હું પણ આવું છું. રમેશ ભવાન કિમ ક્રેતુમ ઈચ્છતિ, રમેશ કહે છે કે તમે શું ખરીદવા ઈચ્છો છો, તો સુરેશ અહમ ફલાણી ક્રેતુમ ઈચ્છામિ, હું ફળ ખરીદવા ઈચ્છું છું. રમેશ પશ્ય તત્રૈવ ફળ વિપણી અસ્તિ ચલતુ, રમેશ કહે છે જો ત્યાં ફળની દુકાન છે ચાલ.
पाना नंबर 32 ऊपर सुदेश पंचव्यम विपण्यम पक्वानी फलानी सती सुदेश कहे छे पंचव्यम विपण्यम पंचव्यम એટલે પાંચમી અને વિપણ્યમ એટલે દુકાન પાંચમી દુકાનમાં પકવાની ફળાની સંતિ પકવાની એટલે પાકા ફળો છે પાકા ફળો છે રમેશ ભદ્ર આમ્રફળાના ક્રિયત મૂલ્ય રમેશ કહે છે ભદ્ર એટલે પેલા દુકાનદારને કહે છે ભાઈ આમ્રફળાના ક્રિયત મૂલ્ય તો કેરીની કેટલી કિંમત છે કેરીની આમ્રફળાના એટલે કેરી કેરીની શું કિંમત છે અથવા કેટલી કિંમત છે એમ ફળ વિક્રેતા 75 રૂપિયાના 10 ફળાની ફળ વેચનાર કહે છે કે 50 રૂપિયાના 10 ફળો છે 50 રૂપિયાના 10 કેરી મતલબ કે ફળ વિક્રેતા કહે છે 50 રૂપિયાના 10 ફળ છે રમેશ દાદાસ કદલી ફળાના રમેશ કહે છે 12 કેળાના ત્યારે ફળ વેચનાર કહે છે 16 રૂપિયાની 16 રૂપિયા કેટલા 16 રૂપિયા દુકાનદાર કહે છે 16 રૂપિયા રમેશ ચતુના નારંગ ફળાના રમેશ કહે છે 4 નારંગીના ત્યારે ફળ વેચનાર કહે છે 20 રૂપિયા 20 રૂપિયાની એટલે કે 20 રૂપિયા બરાબર ફરી જોઈએ આપણે ત્યાં સુધી તો સુરેશ પંચમ્યમ વિપણ્યમ પકવાની ફળાની સંતિ સુરેશ કહે છે પાંચમી દુકાનમાં પાકા ફળો છે રમેશ ભદ્ર આમ્રફળાના ક્રિયત મૂલ્ય રમેશ કહે છે ભાઈ કેરીની કેટલી કિંમત છે ફળ વિક્રેતા 75 રૂપિયાના 10 ફળાની ફળ વેચનાર કહે છે 50 રૂપિયાના 10 ફળો છે રમેશ દાદાસ કદલી ફળાના રમેશ કહે છે 12 કેળાના ત્યારે ફળ વિક્રેતા એટલે કે ફળ વેચનાર 16 રૂપિયાની 16 રૂપિયા રમેશ ચતુના નારંગ ફળાના રમેશ કહે છે 4 નારંગીના તો ફળ વિક્રેતા કહે છે 20 રૂપિયાની 20 રૂપિયા કેટલા 20 રૂપિયા ત્યાર પછી સુરેશ તહી મહ્યમ 30 કદલી ફળાની દદાતુ તો સુરેશ કહે છે તહી એટલે કે તો મહ્યમ એટલે મને 30 કેળા આપો દદાતુ એટલે આપો 30 કેળા આપો રમેશ મહ્યમ દ્રાદશ નારંગ ફળાની દદાતુ રમેશ કહે છે મને 12 નારંગી આપો દદાતુ એટલે કે આપો સુરેશ ક્રિયત મૂલ્ય સુરેશ કહે છે કેટલી કિંમત તો ફળ વિક્રેતા કદલી ફળાના 44 નારંગ ફળાના 66 ઊંચાઈ એટલે કે અને બરાબર ફળ વેચનાર કહે છે કેળાના 40 રૂપિયા અને નારંગીના 60 રમેશ 70 રૂપિયાની સ્વીકારો તું રમેશ કહે છે 100 રૂપિયા લો ફળ વિક્રેતા ભવતો ફળ વિક્રેતા કહે છે ફળ વેચનાર વિક્રેતા એટલે ફળ વેચનાર કહે ભલે ફરી જોઈએ છેલ્લા સપાચાર સુરેશ તહી મહ્યમ 30 કદલી ફળાની દદાતુ સુરેશ કહે છે તો મને 30 કેળા આપો રમેશ મહ્યમ દ્રાદશ નારંગ ફળાની દદાતુ મને 12 નારંગી આપો સુરેશ ક્રિયત મૂલ્ય સુરેશ કહે છે કેટલી કિંમત તો ફળ વિક્રેતા કદલી ફળાના 44 નારંગી ફળાના 66 ફળ વેચનાર કહે છે કેળાના 40 અને નારંગીના 60 રમેશ 70 રૂપિયાની સ્વીકારો તું રમેશ કહે છે 100 રૂપિયા લો ફળ વિક્રેતા ભવતો ફળ વેચનાર કહે ભલે તો વિદ્યાર્થી મિત્રો આ જે પાઠ અહીંયા ચલાવ્યો એના શબ્દાર્થો તમારી નોટમાં લખવાના અને આનું ભાષાંતર દરેકે પોતાની નોટમાં લખી અને તૈયાર કરવાનું છે.